Building GUIs using NetBeans पर ना ट्यूटोरियल मा स्वागत छे। आ ट्यूटोरियल मा आपने NetBeans ना सौथी आकर्षक फीचरो जोईशु, जेके तेनु GUI बिल्डर छे। NetBeans GUI बिल्ड करवा माटे शु प्रदान करे छे। आ तमने तमारा GUI माटे What you see is what you get प्रकारनी रचना करवानी सुविधा आपे छे। तमने तमारु लेआउट बनावा माटे कंपोनेंटो ने ड्रैग अने ड्रॉप करवा माटे नु सरल इंटरफेस प्रदान करे छे। कंपोनेंट पैलेट साथे आवे छे जे पूर्व संस्थापित AWT अने स्विंग कंपोनेंट धरावे छे। थोड़ाक समय मा ज संपूर्ण GUI एप्लिकेशन बिल्ड करवा माटे आ शक्तिशाली विजुअल एडिटर नो उपयोग करवानो करीशु। हूँ जे सिस्टम वापरी रही छु ते लिनक्स ऑपरेटिंग सिस्टम उबंटु आवृत्ति 11.04 अने नेटबीन्स आईडीई आवृत्ति 7.1.1 छे। संस्थापन अने जरूरियातो पर वधु विगतो माटे पाछला ट्यूटोरियल नो संदर्भ लो। आ ट्यूटोरियल मा आपणे आपेल विषय शीखीशु फॉर्म एडिटर नो उपयोग सोर्स एडिटर पैलेट इंस्पेक्टर अने प्रॉपर्टीज फीचरो अने इवेंट हैंडलरो अने साथे ज आपनी एप्लिकेशन कंपाइल अने रन करवानु। शुरू करिए अने आ ट्यूटोरियल मा एक सादी अकाउंट बैलेंस एप्लिकेशन बिल्ड करिए। आ एप्लिकेशन माटे आपने आपेल वस्तु करवी छे। अकाउंट मा क्रेडिट करेली रकम तेमज अकाउंट माथी डेबिट करेली रकम ने इनपुट करवू अने अंतिम बैलेंस नी गणतरी। आपनी एप्लिकेशन ने वधु आकर्षक बनावा माटे आपने एक फोटो पण उमेरीशु। सरळताथी अने झड़पथी नेविगेट करावाय टोचे मेनू बार पण उमेरीए। नेटबीन्स पर जईए अने नवा प्रोजेक्ट बनावाथी शुरुआत करिए। फाइल मेनू माथी न्यू प्रोजेक्ट पसंद करो अने जावा एप्लिकेशन पसंद करो। नेक्स्ट क्लिक करो अने तमारा प्रोजेक्ट ने एक नाम आपो। हूँ मारा प्रोजेक्ट ने अकाउंट बैलेंस तरीके नाम आपीश। मेन क्लास नहीं बनाओ पण तेने मेन प्रोजेक्ट तरीके सुयोजित करो। फिनिश पर क्लिक करो। तमारा आईडीई मा नवो प्रोजेक्ट बनावो जोईए। हवे फाइल मेनू मा फाइल मा पाछा जाओ अने न्यू फाइल पसंद करो। कैटेगरीज अंतर्गत स्विंग जीयूआई फॉर्म्स पसंद करो अने फाइल टाइप मा जे फ्रेम फॉर्म पसंद करी नेक्स्ट क्लिक करो। आने हूँ अकाउंट बैलेंस नाम आपी रही छू पण तमे तेने तमारी इच्छा अनुसार नाम आपी शको छो। जेम तमे फिनिश क्लिक करो छो ते तमने मुख्य डिजाइन विस्तार मां लई जाय छे। चालो GUI बिल्डर थी परिचित थईए। अही जमणी बाजू पैलेट छे। आ पूर्व संस्थापित स्विंग अने AWT घटको धरावे छे। अही पैलेट नी नीचे प्रॉपर्टीज विंडो छे। आ तमने એ ઘટકોની પ્રોપર્ટી દર્શાવે છે જેને તમે પસંદ કરો છો। અહીં ડાબી બાજુએ નેવિગેટર અથવા ઇન્સ્પેક્ટર છે જે તમને ફ્રેમમાં ઉમેરાયેલા કમ્પોનન્ટો દર્શાવે છે। અહીં ડિઝાઇન મોડમાં વર્કસ્પેસ પર અહીં ટોચે સોર્સ બટન છે। જ્યારે તમે તેના પર ક્લિક કરો છો ત્યારે તે તમને સોર્સ કોડ પર લઈ જશે। જેમ તમે ડિઝાઇનિંગ કમ્પોનન્ટ ઉમેરો છો તેમ તે તમને અનુરૂપ સોર્સ કોડ પર લઈ જશે અને તેને અહીં સોર્સ કોડમાં ઉમેર કરે છે। ડિઝાઇન મોડ પર પાછા જઈએ। જોઈએ કે આજે આપણે કયા કમ્પોનન્ટો વાપરીશું। આપણી એપ્લિકેશન બનાવવા માટે આપણે પેલેટમાંથી કેટલા કમ્પોનન્ટોનો ઉપયોગ કરીશું જેમ કે બટન્સ લેબલ્સ પેનલ્સ ટેપ પેન વગેરે। હવે પેલેટમાંથી ચાલો સ્વિંગ કન્ટેનર્સ અંતર્ગત ટેપ પેન પસંદ કરીએ। टैब पेन पसंद करो अने फॉर्म पर क्लिक करो। आ तमने टैब फ्रेम आपवी जोईए। तमे तमारा माउस वडे तेने माप बदल करी शको छो। हवे पैलेट पर पाछा जाओ अने पैनल पसंद करो अने फरीथी तमारी फ्रेम पर क्लिक करो। ते तमने टैब आपवी जोईए। पाछा जईने बीजी एक पैनल पसंद करो अने फॉर्म पर फरीथी क्लिक करो। आ तमने કુલ બે ટેબો આપે છે। હવે તમે ટેબને ટેબ પર બમણું ક્લિક કરીને અથવા ટેબ પર જમણું ક્લિક કરીને એડિટ ટેક્સ્ટ વિકલ્પ પસંદ કરીને નામ બદલી કરી શકો છો। હું પહેલી ટેબ ઇમેજ અને બીજી ટેબ બેલેન્સ તરીકે નામ બદલી કરીશ। હવે ચાલો પેલેટ પર પાછા જઈએ અને સ્વિંગ કંટ્રોલ મેનુમાંથી લેબલો ઉમેરીએ। સ્વિંગ કંટ્રોલમાંથી લેબલ પસંદ કરો અને તમે અહીં તમારા ફોર્મમાં ઉમેરો। આપણને આપણી એપ્લિકેશન માટે 6 લેબલો જોઈએ છે। મેં મારા ફોર્મમાં અત્યારે 6 લેબલો ઉમેર્યા છે।
તમે તેના પર ક્લિક કરીને તેની જગ્યા અને રચના બદલી શકો છો અને સાથે જ માઉસના ઉપયોગ વડે જગ્યા અને રચના બદલી કરી શકાવાય છે હવે લેબલ પર લખાણ બદલી કરવા માટે તમે કાં તો તેના પર બમણું ક્લિક કરી શકો છો અથવા કે જમણું ક્લિક અને એડિટ ટેક્સ્ટ વિકલ્પ પસંદ કરી શકો છો હવે લેબલોના નામ બદલી કરીએ હું પહેલાને ઇનિશિયલ અમાઉન્ટ તરીકે નામ આપી રહી છું બીજા લેબલને ક્રેડિટ અમાઉન્ટ તરીકે ત્રીજાને ડેબિટ અમાઉન્ટ તરીકે અને ચોથાને બેલેન્સ તરીકે શરૂઆતમાં આપણે શરૂઆતી રકમ રૂપિયા 5000 પર સુયોજિત કરીશું બેલેન્સ ગણતરી કર્યા પછીથી આપણે તેને આ સ્તરમાં મૂકી શકીએ છીએ પણ હમણાં માટે આપણે તેને સ્ટાર તરીકે દર્શાવીશું હવે પેલેટ પર પાછા જઈને ટેક્સ્ટ ફિલ્ડ પસંદ કરો અને આપણે ક્રેડિટ અમાઉન્ટ અને ડેબિટ અમાઉન્ટ આમ દરેક સામે એક એક ટેક્સ્ટ ફિલ્ડો ઉમેરીશું સાથે જ આપણે ટેક્સ્ટ ફિલ્ડની જગ્યા પણ ખાલી છોડવી જોઈએ ચાલો હું ટેક્સ્ટને એડિટ કરું અને અહીં વર્તમાન ટેક્સ્ટને રદ કરું માઉસ વાપરીને ચાલો તેને માપ બદલી કરીએ આ પૂર્ણ થયા બાદ હવે તમે પેલેટ પર પાછા જઈને બટન પસંદ કરી શકો છો તમારી ફ્રેમ નીચે બટન ઉમેરો અને તમે તેના પર જમણું ક્લિક કરીને લેબલ બદલી કરી શકો છો એડિટ ટેક્સ્ટ વિકલ્પ પસંદ કરો અને તેને ગેટ બેલેન્સ તરીકે નામ આપો હવે આ આપણું જીયુઆઈ છે ચાલો હવે ઇમેજ ટેબ પર જઈએ અને ઇમેજને ઉમેરીએ આ કરવા માટે ચાલો પેલેટ પર પાછા જઈએ અને બીજું એક લેબલ પસંદ કરીએ અને તેને પેનલ પર ડ્રોપ કરીએ હવે પેલેટ નીચે આવેલ પ્રોપર્ટીઝ વિન્ડોમાંથી આઇકન પ્રોપર્ટી શોધો અને અહીં જમણી બાજુએ ત્રણ બિંદુઓ પર ક્લિક કરો આઇકન્સ પ્રોપર્ટી વિન્ડો ખુલે છે અહીં એક્સટર્નલ ઇમેજ વિકલ્પ પસંદ કરો અને અહીં ફરીથી જમણી બાજુએ આવેલ ત્રણ બિંદુઓ પર ક્લિક કરો અને તમારી એપ્લિકેશનમાં તમે કઈ ઇમેજ સમાવેશ કરવા માંગો છો તે બદલ જુઓ મેં અહીં ઇમેજ પસંદ કરી લીધી છે ઓકે પર ક્લિક કરો માઉસનો ઉપયોગ કરીને ચાલો તેને વ્યવસ્થિત કરીએ તમે અહીં લેબલ પરની આ ટેક્સ્ટને રદ કરી શકો છો તે માટે લેબલ પર બમણું ક્લિક કરો અને ટેક્સ્ટને રદ કરો હવે આપણે ઇમેજમાં ઉમેરાયા છીએ ચાલો આગળ આપણા જીયુઆઈમાં મેનુ ઉમેરીએ પેલેટ પર જાઓ અહીં સ્વિંગ મેનુમાં જઈને મેનુબાર વિકલ્પ પસંદ કરો મેનુબાર પસંદ કરો અને અહીં પેનલની ટોચે ક્લિક કરો મૂળભૂત રીતે અહીં બે મેનુ લેબલો છે ફાઇલ અને એડિટ એડિટ ટેક્સ્ટ પર બમણું ક્લિક કરીને તેને હેલ્પ નામથી બદલો તમે ફાઇલ અંતર્ગત સબ મેનુ પણ ઉમેરી શકો છો હવે ડાબી બાજુએ આવેલ ઇન્સ્પેક્ટર અથવા નેવિગેટરમાં જઈ જે મેનુ 1 પર જમણું ક્લિક કરો એડ ફ્રોમ પેલેટ વિકલ્પ પસંદ કરીને મેનુ આઇટમ પસંદ કરો આનાથી મેનુ આઇટમ ઉમેરાવી જોઈએ તમે તેનું નામ બદલીને ત્યાં એક્ઝિટ પણ લખી શકો છો આમ આ પ્રકારે આપણે ફાઇલ મેનુ અંતર્ગત સબ મેનુ ઉમેર્યું અને મેનુ આઇટમનું નામ પણ બદલી કર્યું હવે આપણું જીયુઆઈ મોટા ભાગે પૂર્ણ થયું છે ચાલો પ્રિવ્યુ જોઈએ ટોચે આવેલ પ્રિવ્યુ ડિઝાઇન બટન પર ક્લિક કરો તે તમને તમે હમણાં સુધી શું કર્યું તેનું પ્રિવ્યુ દર્શાવે છે અહીં હજુ સુધી બટન કામ નથી કરી રહ્યા પરંતુ જેમ તમે કોડ ઉમેરો છો તેમ તમે બધું જ કામ કરતું મેળવી શકાવાશે ચાલો પ્રિવ્યુ બંધ કરીએ હવે કોડ ઉમેરીએ એ પહેલા ચાલો ઇનપુટ ટેક્સ્ટ ફિલ્ડોને યોગ્ય વેરિયેબલ નામ આપીએ બેલેન્સ પર જાઓ ચાલો અહીં ટેક્સ્ટ ફિલ્ડોને યોગ્ય વેરિયેબલ નામ આપીએ ઇન્સ્પેક્ટરમાં જે ટેક્સ્ટ ફિલ્ડ 1 પર જમણું ક્લિક કરો ચેન્જ વેરિયેબલ નેમ પસંદ કરો વેરિયેબલ નામ બદલીને ચાલો ક્રેડિટ અમાઉન્ટ કરીએ ઓકે પર ક્લિક કરો
તમે અહીં ડિઝાઇન મોડમાં ટેક્સ્ટ ફિલ્ડ પર જમણું ક્લિક કરી શકો છો. ચેન્જ વેરિયેબલ નેમ પસંદ કરો અને વેરિયેબલનું નામ બદલીને ડેબિટ અમાઉન્ટ કરો. ઓકે પર ક્લિક કરો. હું આ છેલ્લા લેબલને એટલે કે સ્ટાર્સ ટેક્સ્ટ ફિલ્ડ્સ લેબલને રિઝલ્ટ બેલેન્સ તરીકે પણ બોલાવી શકું છું. ફરીથી ચેન્જ વેરિયેબલ નેમ વિકલ્પ પસંદ કરીને વેરિયેબલને રિઝલ્ટ બેલેન્સ માં બદલી કરો. ઓકે પર ક્લિક કરો. એપ્લિકેશનને કાર્યરત કરવા માટે ચાલો હવે કોડ જોઈએ. તો આ મારો સેમ્પલ કોડ છે. હું ક્રેડિટ અમાઉન્ટમાંથી ગેટ ટેક્સ્ટ અને ડેબિટ અમાઉન્ટમાંથી ગેટ ટેક્સ્ટ ઈચ્છું છું. બેલેન્સ ગણતરી કરીને તે રકમને અંતિમ રિઝલ્ટ બેલેન્સ માં મૂકો. ચાલો અહીં કોડ કોપી કરીએ અને પાછા આઈડીઈ પર જઈએ. હવે ગેટ બેલેન્સ બટન પર જમણું ક્લિક કરો. ઇવેન્ટ્સ એક્શન અને તેમાં એક્શન પરફોર્મ્ડ વિકલ્પ પસંદ કરો. આ તમને કોડના વિભાગમાં લઈ જશે જ્યાં તમને બટન દબાવવા પર જે ક્રિયા કરવી છે તે માટે કોડને લખવો અથવા પેસ્ટ કરવો પડશે. ચાલો હું કોપી કરેલ કોડને અહીં પેસ્ટ કરું. ચાલો આ કોડને સંગ્રહીએ અને પાછા ડિઝાઇનિંગ મોડમાં જઈએ. હવે એપ્લિકેશનથી બહાર નીકળવા માટે ચાલો કોડ ઉમેરીએ. મેનુ આઇટમ પર જમણું ક્લિક કરીને એક્ઝિટ ક્લિક કરો અને પસંદ કરો ઇવેન્ટ્સ એક્શન અને એક્શન પરફોર્મ્ડ. આ સોર્સ મોડ પર સ્વિચ કરે છે અને હવે આપણને એપ્લિકેશનમાંથી સફળતાપૂર્વક બહાર નીકળવા માટે કોડ લખવો પડશે જે છે system.exit1. હવે કોડને સંગ્રહિત કરીને પાછા ડિઝાઇન મોડમાં જાઓ. ચાલો એક્ઝિટ મેનુ આઇટમ માટે પણ શોર્ટકટ ઉમેરો. શોર્ટકટ વિકલ્પ પર બમણું ક્લિક કરો. અહીં ખુલ્લા વિન્ડોમાં કીસ્ટ્રોક ક્યુ અને કંટ્રોલ આપો અને ઓકે પર ક્લિક કરો. આ રીતે આપણે હવે એપ્લિકેશનમાંથી બહાર નીકળવા માટે કીબોર્ડ શોર્ટકટ તરીકે કંટ્રોલ ક્યુ ને સુયોજિત કર્યું છે. હવે આપણી એપ્લિકેશન પૂર્ણ થઈ ગઈ છે. ચાલો હવે તમારા કીબોર્ડ પર F6 દબાવીને એપ્લિકેશનને રન કરો. રન કરવા માટે જોઈતા મેઇન ક્લાસ પહેલાથી જ પસંદ કરાયેલો છે. ઓકે પર ક્લિક કરો અને આ રહ્યું આ આપણું GUI. હવે ચાલો તપાસ રન કરીએ. બેલેન્સ ટેબ પર જઈને ક્રેડિટ અમાઉન્ટ માં ₹300 દાખલ કરો અને ડેબિટ અમાઉન્ટ માં ₹200 તરીકે દાખલ કરો. ગેટ બેલેન્સ ક્લિક કરો. આ આપણને બેલેન્સમાં યોગ્ય રકમ આપે છે. ચાલો હવે એપ્લિકેશનથી બહાર નીકળીએ. હું ફાઇલ મેનુમાં જઈશ અને એક્ઝિટ પર ક્લિક કરીશ. આપણે કીબોર્ડ પર કંટ્રોલ ક્યુ દાબીને પણ એપ્લિકેશનથી બહાર નીકળી શકત. હવે જો કે એપ્લિકેશન પૂર્ણ થઈ છે, ચાલો એસાઇનમેન્ટનો સમય છે. કાર્ય એ છે કે એક તાપમાન રૂપાંતરણ એપ્લિકેશન બનાવવી છે. આપણી પાસે પહેલાવાળાની જેમ બે ટેબો હોવા જોઈએ. સેન્ટીગ્રેડથી ફેરનહેઇટ રૂપાંતરણ કરવા અને બીજું ફેરનહેઇટથી સેલ્સિયસ રૂપાંતરણ કરવા. તેણે ઇનપુટ તાપમાન પણ લેવું જોઈએ અને રૂપાંતરિત તાપમાન દર્શાવવું જોઈએ. તેમાં ટોચે મેનુબાર પણ હોવું જોઈએ જે કે ફાઇલ અને હેલ્પ વિકલ્પો દર્શાવવું જોઈએ. અને ફાઇલ મેનુમાં એપ્લિકેશનમાંથી બહાર નીકળવા માટે કીબોર્ડ શોર્ટકટ સહિત એક્ઝિટ આઇટમ હોવી જોઈએ. મેં એસાઇનમેન્ટ પહેલાથી જ ઉકેલી લીધું છે. ચાલો જોઈએ કે તે કેવું દેખાવું જોઈએ. હું મારા અસાઇનમેન્ટ રન કરી રહી છું અને આ મારો GUI છે. હવે ચાલો ઇનપુટ તાપમાન -40 સેલ્સિયસ તરીકે દાખલ કરીએ અને ગેટ ફેરનહેઇટ પર ક્લિક કરીએ. એપ્લિકેશન યોગ્ય રૂપાંતરિત કરેલ આઉટપુટ તાપમાન દર્શાવવી જોઈએ. હવે એપ્લિકેશનથી બહાર નીકળવા માટે ચાલો શોર્ટકટ કી એટલે કે કંટ્રોલ X પ્રયાસ કરીએ. આમ આપણે કીબોર્ડ શોર્ટકટ કી વાપરીને એપ્લિકેશનમાંથી સફળતાપૂર્વક બહાર નીકળી ગયા છે. સ્ક્રીન પર દર્શાવેલ લિંક પર ઉપલબ્ધ વિડીયો નિહાળો. તે સ્પોકન ટ્યુટોરીયલ પ્રોજેક્ટ માટે સારાંશ આપે છે. જો તમારી બેન્ડવિડ્થ સારી ન હોય તો તમે વિડીયો ડાઉનલોડ કરી જોઈ શકો છો. સ્પોકન ટ્યુટોરીયલ પ્રોજેક્ટ ટીમ સ્પોકન ટ્યુટોરીયલના ઉપયોગથી વર્કશોપનું આયોજન કરે છે. જેઓ ઓનલાઈન પરીક્ષા પાસ કરે છે તેઓને પ્રમાણપત્રો આપે છે. વધુ વિગતો માટે contact@spoken-tutorial.org પર લખો.
સ્પોકન ટ્યુટોરિયલ પ્રોજેક્ટ એ ટોક ટુ અ ટીચર પ્રોજેક્ટનો એક ભાગ છે જેને આઈસીટી એમએચઆરડી ભારત સરકાર મારફતે શિક્ષણ પર નેશનલ મિશન દ્વારા આધાર અપાયેલ છે. આ મિશન પર વધુ માહિતી spoken-tutorial.org/nmeict-intro પર ઉપલબ્ધ છે. આ ટ્યુટોરીયલ માટે યોગદાન આઈટી ફોર ચેન્જ દ્વારા અપાયું છે. આઈઆઈટી બોમ્બે તરફથી ભાષાંતર અને રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદલ આભાર.